वेलकम टू सिल्वर स्पून हीरोज किचन। आज आपणे मस्त खंभातनी फेमस मिठाई एटले के हलवासन बनावीशुं। मित्रों तमे जोई शको छो हुं नजीकथी बतावी रही छुं। देखावमां जोतावे मोढामां पाणी आवी जाय तेवी आ मिठाई छे अने स्वादमां पण बिलकुल तेज स्वादनी एटले के खंभातनी मोटी मोटी दुकाननी प्रख्यात एटले के सुखड़िया जमनादास श्री कृष्ण अथवा तो ऊंचा ओटलावाड़ानी जे हलवासननी मिठाई होय छे तेज स्वादनी आ मिठाई बनशे। तो चलो आपणे खंभात न जई शकीए तो काई वांधो नहीं, घरे आपणे हलवासन बनावानी परफेक्ट रेसिपी जोई लईए। अने मित्रों आपणे रेसिपी चालू करता पहेला मारी एक रिक्वेस्ट छे के तमे हजी सुधी मारी चेनल सब्सक्राइब न करी होय तो सब्सक्राइब करो अने बाजूमां आपेला बेल आइकन पर क्लिक करो। बेल आइकन पर क्लिक करवाथी मित्रों तमने हुं ज्यारे ज्यारे आवी रीते नवी नवी रेसिपी अपलोड करीश त्यारे तमने इंस्टंट नोटिफिकेशन मळशे। अने हा मित्रों सब्सक्राइब करो ते बिलकुल फ्री छे। तो चलो आपणे शुरू करीए मस्त आवा खंभातनी मिठाई एटले के हलवासन बनावानी। सौ प्रथम आपणे हलवासन माटेनी सामग्री भेगी कर लईए। तेना माटे आपणे आवी रीते 1/4 कप जे खावानो गुंदर आवे छे ते લઈશું। પછી આપણે આવી રીતે જે દલિયા આવે છે બ્રોકન વ્હીટ એટલે કે ફાડા તેને સહેજ આવી રીતે મોટા મોટા હોય તો મિક્સરમાં સહેજ પીસી લીધેલા છે તો તે આવી રીતે 1/4 કપ લેવા, તમે જોઈ શકો છો સહેજ બારીક પીસી લીધેલા છે। તેના માટે આવી રીતે 500 ml દૂધ, અહીં ગોલ્ડની કોથળી લીધેલી છે જે આપણું ફેટવાળું દૂધ આવે છે એટલે। પછી આપણે આવી રીતે આપણે ખસખસ લઈશું, 2 ટીસ્પૂન જેટલું ખસખસ લેવું। પછી આપણે આવી રીતે 1/3 કપ વાળો કપ હોય છે તે આવી રીતે ખાંડ લેવી એટલે આપણે આવી રીતે બે વખત 1/3 1/3 લઈશું। પછી આપણે આવી રીતે 6 થી 7 જેટલી એલચી નાનો ટુકડો જાયફળનો અને આવી રીતે જાવંત્રી લેવી। જાવંત્રી આપણે ખાલી માત્ર 1 પાખડી જેટલું જ લેવાનું છે, તમે જોઈ શકો છો। પછી આપણે ડ્રાયફ્રૂટ લઈશું, મેં પિસ્તા બદામ અને કાજુને ડ્રાયફ્રૂટ કટરમાં સરસ ઝીણા કટ કરી લીધેલા છે। અને છેલ્લે આપણી મેઇન સામગ્રી ઘી, તે પણ આવી રીતે 1/4 કપ લેવાનું છે। તો હવે આપણે હલવાસન બનાવવાની શરૂઆત કરીએ। સૌ પ્રથમ આપણે આવી રીતે એક પેન લઈશું અને તેની અંદર ઘી ઉમેરવું। પછી આપણું આવી રીતે ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર જે આપણે દલિયાને સહેજ મિક્સરમાં પીસેલા હતા તે ઉમેરી દેશું અને તેને આપણે ઘીમાં સરસ શેકી લેવાના છે। ઘણા લોકો આ દલિયાની બદલે રવો પણ યુઝ કરતા હોય છે, બાય ચાન્સ ઘરે અવેલેબલ ન હોય દલિયા તો તમે રવો પણ લઈ શકો છો। આવી રીતે આપણે મીડિયમ ફ્લેમ પર સરસ દલિયાને એટલે કે ફાડાને શેકી લઈશું। તો મિત્રો તમે જોઈ શકો છો આપણા દલિયા સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે। હવે તેની અંદર જે આપણો ગુંદર છે ખાવાનો તે ઉમેરી દેશું। ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જોત જોતામાં બધો ગુંદર સરસ આવી રીતે ફૂલી જશે। હવે આપણે તેની અંદર દૂધ ઉમેરીશું, સ્પેશિયલ બીજા વાસણની અંદર દૂધ ગરમ કરવાની જરૂર નથી। બધું સરસ મિક્સ કરી લેવું, ગેસની ફ્લેમ મીડિયમ જ રાખેલી છે। પછી આપણે તેની અંદર ખસખસ ઉમેરી દઈશું,
સાથે સાથે આપણે ત્રણેય ડ્રાય ફ્રૂટ પણ ઉમેરી દઈશું. તમે તમારા મનગમતા ડ્રાય ફ્રૂટ્સ ઉમેરી શકો છો. અને હવે આપણે બધું સરસ મિક્સ કરી લેવું. ઘણા લોકો દૂધને ફાડવા માટે એક બે ચમચી દહીંનો ઉપયોગ કરતા હોય છે. તમારે તેમ કરવું હોય તો તમે એક બે ચમચી દહીંની પણ ઉમેરી શકો છો. પણ આપણે જ્યારે ગુંદરમાં દૂધ ઉમેરીએ અથવા તો દૂધની અંદર ગુંદર ઉમેરીએ તો તમે જોઈ શકો છો એવી રીતે દૂધ ફાટી જતું હોય છે. તો દહીં ઉમેરવાની જરૂર નથી, એટલે મેં અહીં દહીં નથી ઉમેર્યું. તો મિત્રો, હવે આપણે આ પેનને બીજા ગેસ ઉપર લઈ લઈશું અને તેને એમને ચડવા દેશું. હવે આ પેનની અંદર આપણે જે વન થર્ડ એમ બે કપ લીધા હતા ખાંડના તે ઉમેરી દેશું. પેનની અંદર કાંઈ નથી ઉમેરવાનું, તે ખાસ ધ્યાન રાખવું. અને આપણે તેને પીગળવા દેવાની છે એમને. તમે જોઈ શકો છો મિત્રો, ખાંડ આપણી પીગળવા લાગી છે. આવી રીતે પીગળવા લાગે એટલે આવી રીતે હલાવતા રહેવું જેથી કોઈ દાણો ચોટી ગયો હોય તો તે પણ સરસ પીગળી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે પૂરેપૂરી ખાંડ સરસ ઓગળી ગઈ છે અને સરસ બ્રાઉન સિરપ થઈ ગઈ છે. આ ગેસની ફ્લેમને ધીમી કરી લેશું અને આ ફ્લેમ જે છે તેને બંધ કરી લેવી અને આપણે સાઈડમાં રાખીશું. અને હવે આપણે આ ખાંડની જે બ્રાઉન સિરપ છે તેને આવી રીતે દૂધમાં સાવચેતીપૂર્વક ઉમેરી દેવી અને બધું સરસ મિક્સ કરી લેવું. હવે આપણે આને મીડિયમ ફ્લેમ પર કૂક થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એલચી, જાયફળ અને જાવંત્રીને સરસ પાવડર બનાવી લઈએ. તો મિત્રો, આપણે એલચી, જાયફળ અને જાવંત્રીનો પાવડર બનાવી લીધેલો છે. ઉમેરી દઈશું તેને પણ અને સરસ મિક્સ કરી લેવું. ઉતાવળ હોય અને ગેસ્ટ ફાસ્ટ રાખેલો હોય તો સતત આપણે આવી રીતે હલાવતા રહેવું, પણ મીડિયમ ફ્લેમ પર વચમાં સહેજ રેસ્ટ કરી શકાય છે. મિત્રો, આપણે આવી રીતે મીડિયમ ફ્લેમ પર કૂક કરતા હોઈએ એટલે વચમાં સહેજ આરામ મળે છે, એટલે કે બીજું કંઈક કામ સાથે થઈ શકે છે. તો ત્યારે આપણે આવી રીતે થોડાક એલચીના દાણા અને ચારોડી લઈ લેવી, સાથે સાથે આવી રીતે પિસ્તાની કતરણ અને બદામની કતરણ કરી લીધેલી છે તેને આપણે ભેગી કરી લેશું. તો આમ આપણે એલચી, ચારોડી અને કાજુ બદામની કતરણને આપણે ગાર્નિશિંગમાં યુઝ કરીશું. કિનારીએથી આવી રીતે સ્ક્રેપ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું હલવાસન ઘણું એવું ઘટ થઈ ગયું છે. ઘણા લોકો એવા હોય છે મિત્રો કે તેમને હલવાસનનું નામ સાંભળેલું નથી હોતું, ખાસ કરીને આ બાજુ સૌરાષ્ટ્રના લોકોએ. પણ હવે તો ખંભાતનું હલવાસન વિદેશોમાં પણ એટલું પ્રખ્યાત છે. ખાસ કરીને જે NRI લોકો હોય છે તે તો આવે છે ત્યારે પેકેટના પેકેટ લઈ જતા હોય છે. મારી પણ હલવાસનની ખાસ એવી સ્ટોરી છે, તમે આગળ મારા ઇન્ટ્રોમાં જોયેલું હશે. તમે જૂના સબસ્ક્રાઈબર હશો તો કે અમારું બાળપણ ધુવારણ આણંદની બાજુમાં વીતેલું, તો ખંભાત પણ આણંદની બાજુમાં આવેલું છે. ધુવારણ અમે જ્યારે જતા ત્યારે હલવાસન ખાતા, બહુ જ હલવાસન ખાવાની મજા આવે છે મિત્રો. તમે જો હલવાસન બનાવ્યું ન હોય અથવા તો ખાધું ન હોય તો આ રેસીપી ટ્રાય કરશો તો તમને બહુ જ મજા આવશે, ઘરના સભ્યોને પણ બહુ જ ભાવશે. ખંભાતમાં હલવાસન સુખડિયા, જમનાદાસ, શ્રીકૃષ્ણ ઊંચા ઓટલાવાળાનું ખૂબ જ પ્રખ્યાત છે. તેમના જેવું જ હલવાસન આપણે ઘરે હવે બનાવીએ છીએ. પહેલાં જ્યારે રસોઈ બનાવતા હજી શીખ્યા નહોતા ત્યારે આવી રીતે પેકેટ લઈને લઈ આવતા હતા. હવે જ્યારથી હું રસોઈ કરવા લાગી છું ત્યારે હું ખંભાતનું હલવાસન ઘરે જ બનાવું છું. ઘરના પરિવાર સભ્યોને બહુ જ ભાવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ એવું ઘટ થઈ ગયું છે અને સાથે ફરે છે અને તે હજી ઠંડુ થશે એટલે તે વધારે ઘટ થઈ જશે. અને તમે સાથે સાથે જોઈ શકો છો ઘી પણ છૂટું પડી ગયું છે.
ગેસની ફ્લેમ બંધ કરી લઈશું। હવે તેને આપણે આવી રીતે કોઈ પણ એક વાસણની અંદર ઠંડુ કરવા કાઢી લઈશું। અત્યારે આપણે આમાંથી જે રિયલ હલવાસન હોય છે પેંડા ટાઈપ તેવા બનાવીશું, એટલે તેને આપણે ઠંડુ કરવા દઈશું। પણ જો તમારી પાસે ઘરમાં નાનો બાળક હોય અથવા તો ટાઈમ ન હોય તો આવી રીતે કોઈ પણ એક પ્લેટની અંદર ઘીથી ગ્રીસ કરી તેમાં મિશ્રણને પાથરી લેવું અને તેની ઉપર ડ્રાય ફ્રૂટ ચારોળી એલચીથી ગાર્નિશ કરી લેવું અને પછી તે ઠંડુ થાય એટલે ચોકઠા એટલે કે ચોસલા પાડી લેવા। પણ અત્યારે આપણે તેને ઠંડુ થવા દઈશું। વચ્ચે વચ્ચે આપણે આવી રીતે ફેરવી ફેરવીને ઠંડુ કરતું જવું જેથી તે જલ્દી ઠંડુ થઈ જાય। તો મિત્રો, આપણું મિશ્રણ ઘણું એવું સરસ ઘટ થઈ ગયું છે અને સાથે હાથેથી હેન્ડલ થાય એટલું ઠંડુ થઈ ગયું છે। હવે આપણે તેમાંથી જેવા રિયલ હલવાસન હોય છે તેવા બનાવીશું। આવી રીતે સેજ થેપી લેવું। આમ આપણે બધા હલવાસન બનાવી લેશું। તો મિત્રો, આપણે બધા હલવાસનને વાળી લીધેલા છે। આવી રીતે મીડિયમ સાઇઝથી હલવાસન વાળીશું તો આટલા માપથી 20 થી 21 જેટલા હલવાસનના આવી રીતે પેડા બનશે। હવે આપણે બધા ઉપર 2-2 ચારોળી લગાવી લઈશું। બધા ઉપર આપણે ચારોળી રાખી દીધેલી છે। હવે આવી રીતે એલચીના દાણા હતા તે 1-1 જેટલા બધામાં લગાવી લઈશું। એલચીના દાણા ઉપરથી ભભરાવા તે બિલકુલ ઓપ્શનલ છે। પસંદ હોય એલચીના દાણા આવી રીતે મોઢામાં આવે તો જ તમારે તેની અંદર ઉમેરવા। અને હવે આપણે આવી રીતે જે ડ્રાયફ્રૂટનું કતરણ કરી હતી પિસ્તા અને બદામથી તેને ઉપર ભભરાવી દેશું અને પછી આવી રીતે સેજ આંગળી વડે દબાવી દેવું જેથી આપણી ચારોળી, એલચીના દાણા અને આપણું ડ્રાયફ્રૂટ સરસ ચીપકી જાય। તો મિત્રો, તૈયાર છે આપણી ખંભાતની ફેમસ મીઠાઈ હલવાસન। ખાવામાં પણ તે જ સ્વાદ છે, તમે જોઈ શકો છો કેટલી સરસ લાગી રહી છે। રૂહીને મમ્મમ ખાવું છે, ચાલો આપો હાલ। કેવું લાગ્યું? અરે મારો દીકરો યમી યમી લાગ્યું, બહુ ભાયું બેટું, ચલો હજી આપીશ, ખાઓ છે, હજી ફિનિશ કરો, ફિનિશ થઈ ગયું। આલ્યા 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 આલ્યા, આ રૂહીને બહુ ભાયું હલવાસન, મમ્માની ફેવરિટ ફેવરિટ છે, મમ્માનું રૂહીનું ફેવરિટ, નાનુંનું ફેવરિટ, મામાનું, બધાનું ફેવરિટ ફેવરિટ, હા મામા આવશે એટલે આપણે આપશું। તો મિત્રો, તમે પણ ઘરે આ રેસીપી પ્રમાણે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો જેથી તે લોકો પણ આવી મસ્ત ખંભાતની ફેમસ વાનગી હલવાસનને જાણી શકે અને ઘરે એન્જોય કરી શકે। તો મિત્રો, અત્યાર માટે આટલું જ, હવે નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી આવજો, થેન્ક યુ।